अरे वाह मादी का लिप बाम लगाए मैं छोकरो। जय महादेव। तो हमें बाकी केवन होये नहीं। खुद सवानी जवाब ची। पर आपने ऐसा ट्राई करने दिया। हाँ है तो अच्छा है। तो फाइनली मिस्टर मिस्ट्री गया छे अंदर। तो शांति छे हवे। तो मारो वारो आवशे। हवे तमारो वारो आवशे। પણ એ વિડીયો બનાવતી વખતે અમે મોબાઈલ જેને બાર કરીને ઓન કર્યો તો એ મોબાઈલ સ્ક્રીનમાં થોડો પ્રોબ્લેમ લાગ્યો બાય જી માદેવ ચલો બસ બહુ વોટ મેં અરે વાહ માદી કા લિપ બામ લગાવી મો છોકરો हेलो फ्रेंड्स गुड इवनिंग एंड वेलकम टू मैग्नी लाइफ व्लॉग्स जय महादेव हरे कृष्ण होप यू ऑल आर हैप्पी एंड हेल्दी। तो आपको लगेगा कि मैं गुड इवनिंग क्यों कह रही हूँ, तो इसलिए कह रही हूँ क्योंकि आज सुबह से ही हमने दिवाली का सारा काम निकाला है, तो मुझे आज सुबह से टाइम ही नहीं मिला व्लॉग लेने का, इसलिए मैं अभी ले रही हूँ व्लॉग। तो फ्रेंड्स आज के वीडियो में मैं आपको दिखाने वाली हूँ हमने जो दूसरा मोबाइल लिया है उसका अनबॉक्सिंग, ठीक है। तो उसकी सारी डिटेल्स वगैरह सब आपको निलय समझा देंगे। तो फ्रेंड्स दूसरी बात यह है कि आज हमने 100 ब्लॉग्स कंप्लीट किए हैं अपलोडिंग में, ठीक है, यानी कि यूट्यूब में हमारे 100 वीडियोस, हमारे चैनल के 100 वीडियो अपलोड हो गए हैं, ठीक है। तो वो एक बहुत अच्छी बात है और ये इस वजह से हुआ है क्योंकि आप सब लोगों ने, सब व्यूअर ने हमको बहुत ही सपोर्ट किया है, हमको बहुत ही प्यार दिया है। तो इसी तरह हमें सपोर्ट करते रहिए। सब लोग सिर्फ एक बार ही सब्सक्राइब करेंगे, ठीक है, दूसरी बार नहीं करना है वरना अनसब्सक्राइब हो जाएंगे। तो फिर जल्दी से जिन जिन लोगों ने सब्सक्राइब नहीं किया हमारे चैनल को वो सब्सक्राइब कर दीजिए, और जिन लोगों ने सब्सक्राइब कर दिया है वो लाइक कर दीजिए, शेयर कर दीजिए और कॉमेंट करिए, ओके। तो चलिए पहले मम्मी से पूछ लेते हैं कि उनको कैसा लग रहा है हमारे 100 ब्लॉग्स आ गए हैं यूट्यूब में। तो चलिए पूछते हैं मम्मी से। तो मम्मी, हाँ बोलो। आपणो 100th वीडियो अपलोड थयो छे आजे, बराबर, तो तमने केवुं लागे छे, तमे शुं कहेवा माँगशो ए विशे? तो हवे एमां काई कहेवानुं होय ज नहीं, खूब खुश थवानी ज वात छे, કેમ કે ઘણી આપણે મહેનત તારી બધા વિશેષ તારી, અને બીજું શું છે કે આ ક્ષેત્રમાં સાવ અજાણ્યા હોવા છતાં આપણે બહુ ઝડપથી આગળ વધી ગયા છીએ, એમાં લોકોનો બહુ જ સાથ સહકાર મળ્યો છે, લોકોએ ઘણો સપોર્ટ કર્યો, સબસ્ક્રાઈબરો પણ ઘણા વધી ગયા છે, વ્યુઅર્સ પણ ઘણા આવે છે, વ્યૂમાં બહુ સરસ આવે છે બધા, અને તે એના માટે ઘણી મહેનત એ કરી છે, દોડાદોડી બે છોકરીઓ રાખ્યા પછી પણ આ કામ ઘરનું કરીને અમારા લોકોની સેવા કરીને પછી જે તે કર્યું છે આ બધું, તો એ એક બહુ ખુશ થવા જેવી વાત છે, અને આમને આમ લોકોનો સપોર્ટ મળતો રહે, લોકો સબસ્ક્રાઈબ કરતા રહે। પણ એક વાત છે કે તમે જ્યારે વ્યુઅર્સ પહેલી વખત જોવે ત્યારે સબસ્ક્રાઈબ કરી લે, પછી ફરી વાર કરવાની જરૂર નથી, પછી તમને નિરંતર મળ્યા જ કરશે અમારા તરફથી ગિફ્ટ રોજ સવારે, એટલે તમને એવું નથી, તમારે એક જ વખત સબસ્ક્રાઈબ કરવાનું છે, બીજી વખત નથી કરવાનું, પહેલી વાર જોવો ત્યારે જ, પણ લાઇક અને કોમેન્ટ રોજ કરશો તો વધારે ગમશે, અને શેર પણ કરવાનું છે તો જ આપણે વિડીયો બધા સુધી પહોંચી શકે ને, સવાલ જ નથી। તો ચલો હવે પપ્પાને પૂછી લઈએ। તો પપ્પા તમને કેવું લાગે છે આપણે 100 વિડિયો અપલોડ કરી દીધા છે સક્સેસફુલી? એની પાછળ આપણા સબસ્ક્રાઇબરને વ્યૂઅર્સનો હાથ છે। હા એ તો છે જ, આપણે તો મહેનત છે જ, પણ આપણને સપોર્ટ કરવાવાળા આપણા વ્યૂઅર્સને, સપોર્ટ કરવાવાળા આપણા સબસ્ક્રાઇબરને,
ખૂબ ખૂબ અભિનંદન, થેન્ક યુ. સરસ સરસ. તો હવે આવે છે નિલય રાવલ. તો શું તમારું કહેવું છે? તો અહીંયા અમારી મીઠી આ ગઈ હે. નવરાત્રી કી કે લિયે રેડી હો ગઈ બેટુ? અભી સે દેખો હાથ મે પહેન લિયા હે. ગરબા ગાવા ને? યો બાપ રે બાપ રે. ટીચર ને બધા ના હે? ટીચર ને બધા હે? કે બધા હે? અરે ઓવા ચનિયા ચોલી પહેન કે લેકે मिस्टी को तो कल जाना है चनिया चोली पहन के, है ना लाडो? फिर कैसे खेलेगी गरबा? कैसे खेलेगी मिस्टी? अरे वाह, हाफी गई तने हजी याद छे? हाफी गई याद छे बेटा? दुबई सिखाड़ी छे અંદર. તો શાંતિ છે હવે? હવે તમારો વારો આવશે, બોલો. તો સૌથી પહેલા તો 100 વિડીયો અપલોડ કરી દીધા સક્સેસફુલી, એને શૂટ કર્યા બરાબર, એટલી મહેનત કરી, એના માટે કોંગ્રેચ્યુલેશન્સ મેઘા રાવલ ને અને નિલય રાવલ ને અને રાવલ પરિવાર ને અને બધાની મહેનત બરાબર, મમ્મી પપ્પા ની, મેઘા ની, મારા એકલા ની સૌથી વધારે મહેનત છે એવું હું નાખી શકું બરાબર. બધાની મહેનત છે, હું તો એક માત્ર પરિબળ માત્ર છું બરાબર. રાત્રે બસ એમની મહેનત રાતના 10-2 વાગ્યા સુધી ની છે. મારી મહેનત ખાલી એટલી જ છે, જ્યાં અટકે કે જ્યાં કે પ્રોબ્લેમ આવે તો હું ખાલી સજેશન આપું, બાકી મારી કોઈ એટલી મહેનત નથી. હું કે હું આખો દિવસ ઓફિસ આવું એટલે મારું એટલું કે યોગદાન નથી હોતું બરાબર. પણ બધા આઈડિયાઝ અને કોને કઈ રીતે જ્યાં પણ અટકે ત્યાં એનું સજેશન નિલયનું જ હોય છે. સજેશન આપવા માટે મારી પાસે એટલું હું કરી શકું, બાકી વધારે હું કંઈ કરી શકું નતો કે ટાઈમ ના અભાવે બરાબર. પણ અમે જ્યારે શરૂ કર્યું ત્યારે અમને નહોતું લાગતું કે અમે 100 વિડીયો સુધી કામ કરી શકશું, કેમ કે સ્ટાર્ટિંગમાં અમને થોડું ટફ લાગ્યું હતું અને એ બધા માટે ટફ હોય બરાબર, કે વ્યૂ ના આવતા હોય કે સબસ્ક્રાઈબર ના આવતા હોય કેવું હોય. પણ અમને છતાં અમને એટલું ઇઝી અઘરું નથી પડ્યું કે અમને જલ્દી સબસ્ક્રાઈબર મળી ગયા છે, વ્યૂ પણ આવવા માંડ્યા છે અમારા બરાબર. અને આપ સૌનો, દરેક વ્યૂઅરનો અને દરેક સબસ્ક્રાઈબરનો હું આભાર માનું કે રોજ અમારા વિડીયોઝ જોવે છે અને કંઈ પણ એમાં અમે સજેશન આપવા જેવું સજેશન પણ આપે છે, કોમેન્ટ્સ કરે છે, લાઇક કરે છે બરાબર. અને હું જે લોકો હજી સબસ્ક્રાઇબ નથી એ લોકોને કહું કે તમે પણ સબસ્ક્રાઇબ કરો બરાબર. હજી આનાથી વધારે અમે સારા સારા બ્લોગ લાવશું, અત્યાર હજી અમારી શરૂઆત છે, અમે હજી શીખીએ છીએ, અમારો લર્નિંગ કર્વ ચાલે છે બરાબર. પણ આગળ ઉપર અમે ધીમે ધીમે આનાથી પણ સારા વિડીયોઝ લાવશું બરાબર. તો જોતા રહો અને થેન્ક્સ એવરી વન બરાબર, અમારી ચેનલને આટલી હિટ બનાવવા માટે, આટલું અમને સપોર્ટ કરવા માટે, અમારા મોટિવેશનને વધારવા માટે તમે જે આટલું અમને સપોર્ટ કર્યો છે ખૂબ ખૂબ આભાર બરાબર. અમે આમને જ મહેનત કરતા રહીશું અને આપ લોકો પણ જોતા રહો, લાઈક કરતા રહો, શેર કરતા રહો અને જેને સબસ્ક્રાઈબ ના કર્યું હોય એ લોકો સબસ્ક્રાઈબ કરતા રહો. ઓકે, થેન્ક યુ, થેન્ક યુ. તો દેખા ફ્રેન્ડ્સ, સભી બહુત ખુશ હૈ સિર્ફ આપ લોકો કી વજહ સે, ક્યોંકિ આપ લોગોને હમે બહુત હી સપોર્ટ કિયા હૈ. વન્સ અગેન થેન્ક યુ સો મચ ફોર સચ અ ગ્રેટ સપોર્ટ. બસ એસે હી મેં સપોર્ટ કરતે રહીએ ઓર હમારે સાથ નયે નયે વિડીયો દેખતે રહીએ ઓર કરતે જાયેંગે હમ સબ લોગ મોજ મસ્તી. તો ચલિયે અભી આગે બઢતે હૈ વ્લોગ કી તરફ ઓર દેખતે હૈ હમને જો નયા મોબાઈલ લિયા થા ઉસકા અનબોક્સિંગ કા વિડીયો. ઠીક હૈ, હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ. હેલો, ગુડ ઇવનિંગ. કેમ છો બધા? મજામાં હશો બરાબર. તો તમને આઈ થિંક મેં લગભગ એકાદ વીક પહેલાં એક વાત કરી હતી કે મેં એક મોબાઈલ ઓર્ડર કર્યો છે અને મંગાવવાના છે, આમ તમે અનબોક્સિંગ બતાવશો ને એવું બધું. પણ બહુ લેટ થઈ ગયું છે એના માટે, ફર્સ્ટ સોરી બધાને, બહુ લેટ થઈ ગયું. પણ એની પાસે મારી પાસે એક વેલિડ રીઝન છે બરાબર. સૌથી પહેલાં તો મેં જે મોબાઈલ ઓર્ડર કર્યો હતો એ મોબાઈલ અમને ડિલિવરી 2-3 દિવસ પછી મળી ગઈ હતી. પણ અને અમે અનબોક્સિંગનો વિડીયો બનાવતા હતા આ જ જગ્યાએ બેસીને, આ જ ટાઈમે આ જ વિડીયો બનાવતા હતા.
પણ એ વિડીયો બનાવતી વખતે અમે મોબાઈલ જેને બહાર કાઢીને ઓન કર્યો તો એ મોબાઈલની સ્ક્રીનમાં થોડો પ્રોબ્લેમ લાગ્યો. સ્ક્રીનમાં એક ઊભી લાઇનિંગ આવતી હતી જે મોસ્ટ પ્રોબેબલી તો પ્રેશરના કારણે થતો બેન્ડ થવાના કારણે જે LCD પ્રોબ્લેમ થતો હોય લાઇનિંગ આવતી હતી પિંક કલરની લાઇન આવતી હતી. એટલા પછી અમે મોબાઈલને આગળ ચાલુ ના કર્યો, ખાલી એમને પાછું એને પેક કરી દીધો પછી વસ્તુ સાથે. અને રાત્રે સાથે મેં એને કમ્પ્લેન બધું કરી દીધું હતું. અને બીજે દિવસે મેં સવારે ઉઠીને તરત એને નીકળી, લોકોનો ટાઈમ સવારના 7 થી 11 વાગ્યા સુધીનો હોય છે ઓનલાઈન કમ્પ્લેન કસ્ટમર કેરનો, તો મેં પછી સવારમાં ઉઠીને એને 8 વાગે કમ્પ્લેન કરી દીધી. અને મેં એવું કીધું કે તમારા નજીકના સ્ટોર ઉપર જઈ જાઓ ચાલો અને તમારાથી મેં તમે એક્સચેન્જ માટે મતલબ રિપ્લેસ માટે આપી દો, તમારો જે વેલ્યુ રહેશે ઇશ્યુ તમને એનો રિપ્લેસમેન્ટ મળી જશે. એ પ્રમાણે હું એ દિવસે ટાઈમ લઈ અને ત્યાં આગળ સ્ટોર ઉપર આપ્યો હતો ફોન અને પછી મેં મારી રિપ્લેસમેન્ટની પ્રોસેસ કરી નાખી હતી અને આજે એ પાર્સલ આવી ગયો છે બરાબર. એટલે એ તો થઈ ગયું મારા ફોનની વાત બરાબર. પહેલાં આપણે એ ફોનનું અનબોક્સિંગ કરી લઈએ, કયો ફોન છે તમને બતાવી દઈએ, પછી આપણે બીજી વાતો તરફ આગળ વધીએ. ઓકે, થેન્ક ગોડ મોબાઈલ છે અંદર. એટલું બધું થઈ ગયું છે ને હવે ટેન્શન ઢૂંઢાય છે. તો બતાવો મેઘા કયો મોબાઈલ છે. આ છે Xiaomi 11T Pro બરાબર. તે દિવસે મેં આ જ રીતે બધું અનબોક્સિંગ કર્યું હતું. આ બધું એક ડિઝાઇન જેવું છે ફરીથી. તો હવે ફટાફટ વધારે વાત નહીં કરતા, હવે આગળ આપણે અનબોક્સિંગ કરી દઈએ. પેલા મોબાઈલનું એકદમ સીલ પેક છે, જોઈ લો બરાબર. લાસ્ટ ટાઈમ જેમ તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં બધા માટે એડવાઇસ, તમે યુટ્યુબર હો કે ના હો બરાબર, પણ એક આજના જમાનામાં બહુ જરૂરી છે એક જાગૃત નાગરિક તરીકે કે તમારી સાથે કોઈ આ વસ્તુ છેતરી ના જાય, તમને કોઈ ચીટિંગ ના કરી જાય. એની માટે હંમેશા મોબાઈલ કે આવી કોઈ વસ્તુ જે ઓનલાઈન તમે મગાવો છો તો અનબોક્સિંગ કરતાં પહેલાં એનો વિડીયો બનાવી લો. આવી રીતે દરેકે દરેક વસ્તુનું છે, મેં તમને આ બેગથી માંડીને આ બોક્સનું પ્લાસ્ટિક કાઢ્યું બરાબર. આ સીલ ચેક કરી લો, આ જે કંપનીના સીલ આવે છે એ સીલ બરાબર છે કે નહીં આ બધું ચેક કરી લો બરાબર. અને દરેકનો વિડીયો બનાવી લો આપણી સેફટી માટે. હવે આપણે છે આગળ સીલ તોડી છે. તમે સીલ તોડી નાખ્યું છે બરાબર. આપણે તમે ફોન પેલા ત્યાં નીકળ્યું છે, અંદર છે ફોન. ફોન છે, આપણે ડિટેલમાં જોશું આપણે, એમાં કોઈ ડેમેજ કેવું નથી એ આપણે પછી જોઈએ. બીજું બોક્સમાં શું છે એ જોઈ લઈએ. 120 વોટ ફાસ્ટ ચાર્જર અને હેવી, એટલે એને ઈટ જ તમે કહી શકો એટલું હેવી છે. પણ ફાસ્ટ પણ છે, 70 મિનિટ તમારે પાસ. 70 મિનિટ એમાં છે ને, આમાં ગુજરાતીમાં 70 મિનિટ છે. 70 મિનિટમાં તમારો ફોન ચાર્જ થઈ જશે ફૂલ, એવું કંપનીનો ક્લેમ છે. જે લોકો રૂબરૂ મતલબ જે પર્સનલી જે યુઝ કરે છે નોર્મલ કન્ડિશનમાં, એ લોકોનું કહેવું એવું છે કે 22 થી 23 સેકન્ડમાં ફૂલ ચાર્જ થાય છે. 22-23 મિનિટ એટલે કંઈ નથી. તમે 10 મિનિટ ચાર્જ કરો ફોન, તમારો આખા દિવસ માટે ચાર્જ થઈ શકે ફોન, એટલું ફાસ્ટ કહેવાય એટલે બહુ સારું કહેવાય. સો આજકાલ તો બધા 120 વોટ, 150 વોટ, 200 વોટ ત્યાં સુધી ચાર્જિંગ આપવા માંડ્યા છે.
મારી માટે બહુ સારું છે કારણ કે મને તો લાસ્ટ ટાઈમે આમ એન્ડ ટાઈમ જ મને યાદ આવે કે બેટરી લો છે હવે એવા લોકો જેવો જે લોકોને યાદ ના રહે તો એવું તે લોકો માટે તો બહુ સારું છે આ વાત યાદ કરાતા હોય કે ચાર્જિંગ છે ફોન એટલે એક સારી વસ્તુ છે આજના જમાનામાં ત્યારે કંપનીઓ ચાર્જર જ નથી આપતી ડેટો જ નથી આપતી 120 ફાસ્ટ ફાસ્ટ થાય તો રહેવા જ દો આપતા જ નથી એની સામે તમને આપે છે એટલું સારું છે અને આટલો ફાસ્ટ આપે છે અને હવે આપણે જોઈએ ડિવાઇસ જોઈએ બરાબર તો અહીંથી ઓપન કરો તાલીના વિરાટ સાથે આજે આપણે એમને બતાવી દઈશું સૌથી પહેલા આપણે ફિઝિકલ કોઈ ડેમેજ નથી ચેક કરી લઈએ કે સ્પેસ કેવું કોઈ હોય તો ચલો આ સાઈડ તો કંઈ દેખાતું નથી સ્ક્રીન ઉપર પણ એક પણ સ્ક્રેચ જેવું દેખાતું તો નથી તો ફ્રેન્ડ્સ હવે 0% ચાર્જ સાથે આવ્યો છે એટલે પહેલાં ચાર્જિંગ કરી લઈએ પછી તમને બતાવે અંદર શું છે બરાબર કેવો ફોન છે તો ફ્રેન્ડ્સ જ્યાં સુધી ફોન ચાર્જ થાય ફાસ્ટ ચાર્જ છે તો ત્યાં સુધી આપણે બીજી બધી વસ્તુ શું છે જોઈ લઈએ આની અંદર આપણે શું આવ્યું છે એ પણ જોઈ લઈએ સીવી જેક્ટર ડોર ચોપડીઓ ભણવા માટે સિલિકોન કેસ નોર્મલી જે એમઆઈના ફોનમાં આવતું હોય છે આ પણ તો બહુ ગમે એવું ફ્રીમાં આપે એટલે મને તો આજ કવર ગમે બીજા કવર જ ગમે મને પણ ટ્રાન્સપરન્ટ હોય ત્યાં સ્લીપ ફોનનો કલર લીધો દેખાય તો બીજા બધા કવર મને ખબર પડે પૈસા ખર્ચવા પડે આ એટલે બહુ ગમે ગુજરાતી કારણે ચલો આ શું શું છે આની અંદર એક ફ્રેન્ડ કીધું કે 3.5 mm જેક જે આપણે હેડફોન સાંભળવા માટે યુઝ કરીએ છીએ એ આમાં નથી પણ એમઆઈ વાળા એનું ધ્યાન રાખ્યું છે અને તમને આપ્યો છે ટાઈપ સી ટુ 3.5 mm જેક ઓડિયો જેક કન્વર્ટર ચાર્જર 120 વોટનો એનો કેસ કવર બેક કવર કોઈ લેમિનેશન મતલબ સ્ક્રીન ગાર્ડ લગાડીને આપે છે ઓડિયો છે કવર આપે છે સાથે ઘણો બધો આપે છે છતાં એક વસ્તુ નથી બોલો સ્ટીકર એમએન સ્ટીકર કેમ કે એમઆઈના સ્ટીકરની છાપ નહીં પડતી હોય જેવી બટકા ભરેલા એપ સફરજનની પડતી હોય એવી છાપ એની નહીં પડતી હોય એટલા માટે ચલો તો ચોક સપાટ ઘણું સારી વસ્તુ આપે છે બસ ધીમે ધીમે એવું સાંભળ્યું છે કે આ બધા બંધ કરવાના છે એવું બધું ના કરતા પબ્લિક ઉપર થોડી દયા રાખજો બધું પૈસા ખર્ચીને થોડું તો ઘરમાં આપજો બરાબર ચલો આને સાઈડમાં મૂકી દઈને ફોન ચાર્જ થયો છે તમે ચાર્જ કેટલો થયો છે તો ફ્રેન્ડ્સ જે 0% બેટરી આપણે ચાર્જમાં મૂકી દીધું ફોન ચાર્જ થઈ ગયો છે હાર્ડલી આઈ થિંક 10 મિનિટ એની થઈ 8 થી 10 મિનિટ માંડ થઈ છે અને ફોન ચાર્જ થઈ ગયો છે 73% ચાર્જ થઈ ગયો છે ફોન તો ખરેખર ફાસ્ટ ચાર્જર છે માનવું પડે બરાબર તો આ છે અમારો Xiaomi Mi 11 T Pro બહુ લાંબુ નામ છે બરાબર પીછે લિક કે રહેને કા હા હવે દેખાશે તમને બરાબર બહુ સરસ ફોન છે ચાર્જિંગ થાય એટલે થોડું ફાસ્ટ ચાર્જિંગ એટલે થોડું ગરમ થાય છે ફોન હીટ પકડે છે પણ જેવો તમે ચાર્જિંગ બંધ કરશો તરત ફોર્મલ થઈ જશે અને એના કોઈ રિસ્ક નથી કંપનીએ આને માટે પૂરેપૂરું તમને આશ્વાસન આપેલું છે કે એવું કોઈ ચિંતા કરો નહીં સેસ લાઇટ તો ગરમ થાય ગ્લાસ બેક છે બરાબર એમાં અને ઉપરથી 120 વોટ ફાસ્ટ ચાર્જર છે પણ એકદમ સેફ છે
સબસ્ક્રાઈબર કંપનીએ ક્લેમ કરેલું છે એવું, બરાબર? એટલે ટેન્શન નહીં લેતા કોઈ. અને તમને એની થોડી ડિટેલ હું કહી દઉં કે શું ફીચર્સ છે આના. फ्रेंड्स, अगर डिटेल में ये फीचर्स वगैरह दिखाऊंगी तो ये ब्लॉग बहुत ही लंबा हो जाएगा. तो अगर जिसको भी ये फीचर्स जानने हैं वो कमेंट करे तो मैं इसका अलग से वीडियो बना दूंगी, ठीक है? तो बस फ्रेंड्स, ये था हमारा आज का वीडियो. और अभी बहुत लेट हो गया है तो अभी एडिटिंग करने बैठूंगी, फिर निलय को दूंगी, वो अपलोड करेंगे. तो रात बहुत ही देर हो जाएगी. कल तो मिष्टी मिष्टी को जाना है चनिया चोली पहन के स्कूल, क्योंकि नवरात्रि फंक्शन है उन दोनों के स्कूल में. तो कल आप लोगों को दोनों के स्कूल का वीडियो दिखाऊंगी कि कैसा उन्होंने किया है, अगर स्कूल वालों ने हमें भेजा तो, ठीक है? तो चलिए दोस्तों, अभी तो करेंगे ब्लॉग का दी एंड, ब्लॉग का दी एंड करेंगे, ठीक है? तो ब्लॉग का करेंगे एंड. कल फिर मिलेंगे एक नए ब्लॉग के साथ, एक नए दिन की शुरुआत के साथ, एक नए धमाल मस्ती के साथ. तब तक के लिए जय महादेव, हरे कृष्ण, टेक केयर, बाय बाय.